છે ને આ ચાર્જર પાવર નથી કાઢતું, લાલ સિગ્નલ આવે, આનો આ પ્રોબ્લેમ છે, રેડ સિગ્નલ. આમાં લેમ્પ થવો જોઈએ, લેમ્પ નથી થતો. હવે એને આપણે છે ને ચેક કરવું પડશે, ખોલી શું પ્રોબ્લેમ છે એ જોવું પડશે. પૈસા દે હેરા, લાલ લાઇટની જગ્યાએ આપણે લીલી લાઇટ પણ થવી જોઈએ. એનું ખરાબ થઈ ગયેલું છે. આ રજિસ્ટર મેં કાઢ્યું એમાંથી, એની જગ્યાએ રજિસ્ટર હું આ નાખું છું. આ રજિસ્ટર ફિટ કરું છું એના માટે. આ રજિસ્ટર હતું એ રજિસ્ટર ખરાબ થઈ ગયું. એને ચેક કરવાનો આઈડિયો છે, મીટર મલ્ટીમીટરથી ચેક કરે છે. રજિસ્ટર આઉન્સમાં નાખી રજિસ્ટર આઉન્સ બતાડી દો. આ રજિસ્ટર છે ને ઓપન થઈ ગયું. રજિસ્ટર 1 આઉન્સ 0.6 આઉન્સનું રજિસ્ટર છે. આ 1 આઉન્સનું રજિસ્ટર હતું, એની જગ્યાએ આપણે 0.6 આઉન્સનું 2 વોલ્ટનું રજિસ્ટર નાખી દીધું. હવે આપણો ચેક કરી લઈએ શું કહે છે. લાલ લાઇટ તો બળે છે, હજી જોવાનું જોઈએ. ચાર્જર ઓપરેટ થઈ ગયું. હવે આપણે આમાં લીલી લાઇટ કરવાની છે ચાર્જરમાં. લીલી લાઇટ માટેનો એક ઓપ્શન એ છે, અને આઈસી ખરાબ છે. એ આઈસી માટે તો તમારી ત્યાં ગન હોય તો જ ઉપડે, ગન વિનાની તો ઉપડે નહીં. ગનથી જ ઉપાડવી પડે આઈસી. છે ગન હીટ ગન. ગનથી જ ઉપાડવી પડે આઈસી. આઈસી નંબર છે આના 358 નંબરની આઈસી છે. એની જગ્યાએ આપણે નવી આઈસી નાખવાની થાય. આ 358 એનો નંબર દેખાય. હા, હવે દેખાય નંબર. 358 નંબર છે. આ આઈસીનો એ જ નંબર છે. अच्छी तरह से क्लीन करे, सोल्डर साफ करें પછી આઈસી બેહાડવાનું.
હવે પીસીબીની આપણી એક ઈ માથાકૂટ ના રહીએ ને. હવે તમે તમારી રીતના ચાલુ કરી દેજો. સ્ટેન્ડમાં મારે મોબાઈલ પીસીબીનું સ્ટેન્ડ છે ને, બે ત્રણ ટાંગામાં શોલ્ડર થઈ જાય ને એટલે એ ત્યાંથી આપણે ટકાવ દઈએ નથી, હલે નહીં. આપણી પાસે સીપીઓ સારો નથી બહુ, એટલે હાથથી સેટિંગ કરીએ જુગાડું મશીન. શીખી ગયો. બહુ સારી રીતના બારીકીથી વીણ પણ બહુ સારી રીતના સોલ્ડરિંગ કરવું જોઈએ. એમાં બહુ ધ્યાન રાખી અને વ્યવસ્થિત સોલ્ડરિંગ કરી દેવાનું, જેથી કરીને કોઈનો સ્લોટ ન થાય. આપણે એની નડતર રૂપી થતી તો ફેરવી લેવાનું, આ બાજુ ફેરવીને સોલ્ડર કરી લેવાનું, બાજુ કરી લેવાનું. આઈસી થકી શોલ્ડર મોબાઈલની કિટમાં ફિટ કર્યું. આ બે વસ્તુ ખરાબ હતી. જો લાલ લાઇટ રહેતી હતી અને પાવર નહોતું કાઢતું, એના કારણે આ બે વસ્તુ બદલવી પડી. હવે આપણું ચાર્જર લીલી લાઇટ થઈ ગઈ. એમાં લાલ લીલી લાઇટનો પ્રોબ્લેમ હતો, લાલ લાઇટ થતી હતી. હવે લીલી લાઇટ થઈ, ચાર્જિંગમાં મૂકીએ એટલે લાલ લાઇટ થવી જોઈએ. આ આપણું ચાર્જિંગ ટેસ્ટર છે અને આ લાલ લાઇટ થઈ ગઈ એટલે આપણે ખ્યાલ આવે કે પંપ ચાર્જિંગ થવામાં એડપ્ટર ચાલુ થઈ ગયું. આ લીલી લાઇટ પિન કાઢી લ્યો તો પિન નાખો એટલે લાલ લાઇટ થવી જોઈએ. ચાર્જિંગ પૂરું થઈ જાય એટલે પાછી લીલી લાઇટ થવી જોઈએ, ગ્રીન લાઇટ. આપણામાં પણ ગ્રીન લાઇટ છે, અહીંયા રેડ લાઇટ છે, ગ્રીન લાઇટવાળું સેટિંગ કરેલ છે. 80 વોલ્ટનું ચાર્જર છે, 1.07નું. અને ખાસ ધ્યાન રાખવાનું, કોઈ પણ વ્યક્તિએ ચાર્જરમાં આ સાઈડમાં 240 વોલ્ટેજ આવતા હોય, આ સાઈડમાં ડીસી વોલ્ટેજ હોય. અહીંયાથી આ બાજુ હાથ ભૂલથી પણ ન અડવો જોઈએ, એનું ખાસ ખ્યાલ રાખવાનો. અને ચાર્જરને આપણે ફિટિંગ કરી દઈએ. આ એડપ્ટર થઈ ગયું ચાલુ. નટબોલ સિસ્ટમ આવતી નથી, પ્રેસ કિટ ચાર્જર આવે. આ લીલી લાઇટ થવી જોઈએ. પંપ ફૂલ થઈ જાય એટલે આ લીલી લાઇટ થાય, ચાર્જિંગમાં મૂકો એટલે લાલ લાઇટ થાય. આ એડપ્ટર થઈ ગયું ઓકે. આઈસી અને રજિસ્ટર બે બળેલા હતા, કોઈ ઊંધા છેડા માર્યા છે એટલે બળી ગયા હતા પંપમાં. એડપ્ટર ઓકે. આ આઈસી, આ રજિસ્ટર મિનિમમ મોટું હોય તો 3 રૂપિયાનું આવે, નાનું હોય રજિસ્ટર તો આ 50 પૈસા 60 પૈસાનું રજિસ્ટર. આપણે મોટું નાખ્યું એટલે થોડું હેવી હતું. આ આઈસી છે એ આઈસી 20 રૂપિયાની આવે છે, અને એ આપણી નાખી છે. સારી ઓરિજિનલ હોય તો 50 રૂપિયાની આવે. 50 રૂપિયામાં ચાર્જર થઈ ગયું ઓકે.
દુકાનનો શોટ લઈ લીધો. નાની એવી દુકાન છે આપણી ગરીબ માણસની, બહુ મોટી તો નથી જ. એક ટીપું ફેવિક્વિક નાખી દે એટલે એ સોટી જાય, પછી અડે જ નહીં.